Hello friends, welcome to the lecture series. I am Prakash Virja and now the start of the subject number 2, 502, 502. આપણે 5 યુનિટ છે 14 માર્કના ચેપ્ટર પણ 5 છે. ફર્સ્ટ છે ઇલેક્ટ્રોડાયનેમિક્સ, સેકન્ડ છે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ, થર્ડ છે પોટેન્શિયલ એન્ડ ફિલ્ડ, ફોર્થ રેડિયેશન, ફિફ્થ ઇલેક્ટ્રોડાયનેમિક્સ એન્ડ રિલેટિવિટી. ઓકે, તો આ 502 માં છે 3 ચેપ્ટર ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરીના છે અને 2 ચેપ્ટર છે રિલેટિવિટીને લગતા. એટલે 2 પાર્ટમાં ફિઝિક્સ છે ડિપાર્ટમેન્ટ પડે છે. ઓકે, તો આપણે એમાં સૌપ્રથમ જોશું ચેપ્ટર નંબર 2 ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરી. ઓકે, તો વી સોલ્વ ધ ચેપ્ટર નંબર 2 ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ. ઓકે, so subject 502 electrodynamics and relativity. Unit number 2 electromagnetic wave. તો what is a electromagnetic wave? તો કે એવા વેવો કે જે ઇલેક્ટ્રિક અને મેગ્નેટિક બંને ક્ષેત્રમાં કામ કરે છે, બંને ક્ષેત્રમાંથી પસાર થાય છે, એવા વેવને શું કહેવાય છે? ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ. તો જે પૃથ્વી પણ છે, કોઈ પણ પદાર્થ આ બંને પ્રકારના વેવ ક્રિએટ કરતું હોય છે. ઇલેક્ટ્રિક ડિવાઇસ છે, ઇલેક્ટ્રિક એન્ડ મેગ્નેટિક વેવ આર ક્રિએટ ઇન ધ બોથ ટાઈમ. ઓકે, તો ક્વેશ્ચન નંબર 1 ધ વેવ ઇક્વેશન. 5 માર્કમાં પૂછાયું છે ધ વેવ ઇક્વેશન. ઓકે, તો આઈએમપી ક્વેશ્ચન છે ધ વેવ ઇક્વેશન. તો વોટ ઇઝ અ વેવ? વેવ આપણે કેને કહેશું? તો વેવની ડિફિનેશન છે વેવ ઇઝ અ ડિસ્ટર્બન્સ વિચ transfer energy in a continuous medium and propagates with a fixed shape at constant velocity. તો કે જે એવી વસ્તુ છે કે જે એક માધ્યમને ધ્યાનમાં રાખીને ગતિ કરી શકે છે અને પ્લસ એક જગ્યાએથી કોન્સ્ટન્ટ જગ્યાએથી ઉપર નીચે ઘૂમા કરતું હોય, તો એને શું કહી શકાય? આપણે વેવ કહી નાખે, વેવ કહી શકાય. તો આ છે વેવની ડેફિનેશન, યાદ રાખજો. A wave is a disturbance which transfer energies of continuous medium and propagate with a fixed step at constant velocity. This is called a wave. The two type wave. તો વેવના કેટલા પ્રકાર છે? 2 પ્રકાર. મિકેનિકલ વેવ વિચ રિક્વાયર મીડિયમ. તો કે મિકેનિકલ વેવ છે કે જે વેવને માધ્યમની જરૂર પડતી હોય પ્રસરવા માટે, તો એવા વેવને શું કહેવાય? મિકેનિકલ વેવ. દાખલા તરીકે સાઉન્ડ વેવ છે, સાઉન્ડ વેવને પસાર થવા માટે કોઈ માધ્યમની જરૂર પડે છે. ઓકે, પછી ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ વિચ ડુ નોટ રિક્વાયર મીડિયમ. તો ઇલેક્ટ્રિક મેગ્નેટિક વેવ છે એને કોઈ પ્રસરવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી. દાખલા તરીકે આપણે સેટેલાઇટ દ્વારા જે સંદેશો કે મેસેજ આવે છે અહીંયા લગી, તો વચ્ચે ઘણી બધી જગ્યાએ શૂન્યાવકાશ હોઈ શકે, તો એમાંથી પણ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ પસાર થઈ જાય છે. તો જે માધ્યમ ઉપર આધારિત છે એને શું કહેવાય? મિકેનિકલ વેવ. અને જે માધ્યમ પર આધારિત નથી એને શું કહેવાય? ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ. તો અહીં એક વેવની ફિગર આપેલી છે, તમે જોઈ શકશો કે ફર્સ્ટ શેપ એક્સ પોઝિશન એ ટાઈમ કેવો છે? 0. કે નાવ સ્ટાર્ટ, આ સ્ટાર્ટ પોઝિશનમાં છે એટલે કે એનું ટાઈમ કેવું છે? 0. અને થોડાક સમય પછી તમે જોઈ શકશો છો એક્સ સ્થાનાંતર કર્યું છે અને ટી છે એને કંઈક સમય લીધો છે. ઓકે, તો આ વેવ માટેની એક શેપ આપેલો છે. ઇન ધ ફિગર ધ વેવ્સ ડ્રો એટ 2 ડિફરન્ટ ટાઈમ્સ. t is equal to 0 and t is equal to t. 2 ટાઈમ માટે અલગ અલગ શેપ લીધેલા છે. once at t is equal to 0 and second later time t. તો થોડાક સમય પછી માટે લીધો છે. સો વેવ ટ્રાવેલિંગ t equal to 0 ટાઈમ f એટલે કે બળ is equal to f is equal to x0. x0 is a initial positions and time is a initial time is a 0. now t ટાઈમ કે સેમ ટાઈમ લીધો છે, તો એના માટે શું થાય? એફ એક્સ, એક્સ ઇઝ સમ પોઝિશન એન્ડ ટી ઇઝ સમ ટાઈમ. ઓકે, તો એફ ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ ટી. ડિસ્ટન્સ એક્સ ઇઝ ઇક્વલ ટુ વી ઇન્ટુ ટી. વી ઉપર શું બનાવેલું છે? જે ઇક્વેશન છે વેલોસિટીનું, એના ઉપરથી ડિસ્પ્લેસમેન્ટનું ઇક્વેશન બનાવેલું છે. એક્સ ઇઝ ઇક્વલ ટુ વી ઇન્ટુ ટી. ઇનિશિયલ પોઝિશન x0 પ્લસ વી ટી ઇઝ ઇક્વલ ટુ શું થશે? એક્સ થશે. તો x0 ઇઝ ઇક્વલ x માઇનસ વીટી. ઓકે, તો આપણે કંઈક બીજા ફંક્શનમાં કન્વર્ટ કરવું છે ઇક્વેશનનું સૂત્ર, તો શું થશે? g x0 કે g કોઈ બીજા ફંક્શન માટે ઇનિશિયલ પોઝિશન છે
તો શું થશે ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ ઝીરો ઇન્ટુ ટી. તો એક્સ ઝીરો શું છે તો કે એક્સ માઇનસ વીટી ઇન્ટુ જી ઝીરો. તો જી ઇઝ ઇક્વલ ટુ શું થશે એક્સ માઇનસ વીટી નો ઝીરો. ટાઈમ છે જ નહીં તો ટાઈમ અહીંયા લીધું જ છે નહીં. ઇક્વેશન નંબર 1. તો આપણે એફ નામના ફંક્શનમાંથી જી નામના ફંક્શનમાં કન્વર્ટ કર્યા છે. ઓકે, નાવ એક દોરી છે, એક સ્ટ્રિંગ એ કોઈ તાણ સાથે બાંધેલું છે. ઓકે, તો એના માટે કયા કયા વેવ ફંક્શન ક્રિએટ થશે આપણે જોવાનું છે. અ સ્ટેટેડ સ્ટ્રિંગ સપોર્ટ વેવ મોશન બીકોઝ ઇટ ફોલો ન્યૂટન સેકન્ડ લો. તો આપણે એક દોરીને ખેંચીને બાંધવાથી એમાં શું વેવ માટે લાગુ પડશે તો ન્યૂટન સેકન્ડ લોનું ક્રિએટ થશે એ આપણે જોવાનું છે. અ વેરી લોંગ સ્ટ્રિંગ અંડર અ ટેન્શન ટી ઇફ ઇટ ઇઝ ડિસ્પ્લેસ ફ્રોમ ઇક્વિલિબ્રિયમ. તો એકદમ ખેંચેલી દોરી અને લાંબી દોરી એમાં વેવ ફંક્શન છે એ પસાર થશે કે કેના બરાબર થશે તો જોવાનું છે. ડેલ એફ ઇઝ ઇક્વલ ટુ ટી સાઇન થીટા ડેશ માઇનસ ટી સાઇન થીટા. તો અહીંયા આપણે બે એંગલો લાગેલા છે, તમે જોઈ શકશો. આ એક થીટા ડેશ ખૂણો છે, અહીં થીટા ડોટ અને અહીંયા છે થીટા. તો બંને માટે સાઇન અને કોસ વિધેય આપણે લાગુ પડે. અહીંયા પણ સાઇન અને કોસ લાગુ પાડી તો અહીંયા પણ બંને જગ્યાએ આવશે. નાવ ફર્સ્ટ થીટામાં શું લાગશે ટી સાઇન થીટા માઇનસ ટી સાઇન થીટા. સાઇન થીટામાં આપણે ટેન થીટામાં કન્વર્ટ કરવું તો ડિવાઈડ બાય કોસ. તો ડેલ એફ ઇઝ ઇક્વલ ટુ ટી ટેન થીટા ડેશ માઇનસ ટેન થીટા. ડેલ એફ ઇઝ ઇક્વલ ટુ ટી ટેન થીટા ડેશ ઇઝ ઇક્વલ ટુ ડેલ એફ અપોન ડેલ એક્સ એક્સ પ્લસ ડેલ એક્સ. સ્થાનાંતર કરેલું છે, સ્થાનાંતર લીધું છે માઇનસ ડેલ એફ અપોન ડેલ એક્સ ઇન્ટુ એક્સ. તો શું થશે ફર્સ્ટ પોઝિશન ટુ લાસ્ટ પોઝિશન બંનેનો તો તફાવત લીધો છે. તો ટી ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ એક્સ સ્ક્વેર ઇન્ટુ ડેલ એક્સ. તો આ યાદ રાખજો, ટેન્શન એટલે કે તાણ માટેનું સ્ટ્રિંગ માટેનું ઇક્વેશન છે. નાવ ઇફ ધ માસ પર યુનિટ લેન્થ ઇઝ મ્યુ, કે એકમ દળ કે એકમ કદ દીઠ દળ ધરાવે છે એના માટે દોરીનું શું લાગુ પડે છે મ્યુ ધરાવે છે. તો સો મ્યુ ઇઝ અ કોન્સ્ટન્ટ ઓફ માસ પર યુનિટ, કે એકમ સો અકોર્ડિંગ ટુ ન્યૂટન સેકન્ડ લો એફ ઇઝ ઇક્વલ ટુ એમ એ અનુસાર આપણે લેવાનું છે. ડેલ એફ અપોન મ્યુ, મ્યુ શું છે માસ છે અને એ શું છે ક્ષેત્રફળ ડેલ એક્સ ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ ટી સ્ક્વેર. ન્યૂટન સેકન્ડ લો અનુસાર આપણે અહીં લીધું છે મ્યુ શું છે માસ છે, ડેલ સ્ક્વેર એફ ડેલ ટી સ્ક્વેર ઇન્ટુ ડેલ એક્સ એ શું છે એક્સેલરેશન છે કે વેવ છે દોરીમાંથી પસાર કઈ રીતે થાય છે એના માટે એક્સેલરેશનનું ઇક્વેશન લીધું છે. સિમ્પ્લિફાઈંગ ઇક્વેશન 2 and 3. તો આપણે ઇક્વેશન નંબર 2 ઇક્વેશન નંબર 3 ડેલ એફ ઇઝ ઇક્વલ ટુ ટી ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ એક્સ સ્ક્વેર ઇન્ટુ ડેલ એક્સ. અને અહીં પૂછે ડેલ એફ બરાબર મ્યુ ડેલ એક્સ ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ ટી સ્ક્વેર. તો એ શું બંને બાજુ કેન્સલ શું થશે ડેલ એક્સ કેન્સલ થઈ જશે. પછી ડેલ સ્ક્વેર એફ ડેલ એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આ ટી છે ક્યાં જશે મ્યુના, એટલે ટી ક્યાં જશે મ્યુ અપોન ટી ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ એક્સ સ્ક્વેર. ઓકે, ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ એક્સ સ્ક્વેર મ્યુ અપોન ટી ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ ટી સ્ક્વેર. સ્મોલ ડિસ્ટર્બન્સ ઓન ધ સ્ટ્રિંગ સેટિસ્ફાય ડેલ સ્ક્વેર અપોન ડેલ એક્સ સ્ક્વેર 1 અપોન વી સ્ક્વેર ડેલ સ્ક્વેર એફ અપોન ડેલ ટી સ્ક્વેર વેર વી ઇઝ હવે ખાસ યાદ રાખજો કે વી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ટી અપોન મ્યુ. ટી ઇઝ અ ટેન્શન એન્ડ મ્યુ ઇઝ અ માસ પર યુનિટ. માસ પર યુનિટ લેન્થ છે એટલે કે એકમ લંબાઈ દીઠ દળ છે અને સ્ટ્રિંગ ટેન્શન વેલોસિટી. ઓકે, તો વી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ટી અપોન વી સ્ટ્રિંગ માટેનું ઇક્વેશન છે વેલોસિટી માટેનું, કે એક દોરીમાં વેવ છે કેટલું આગળ વધી શકે એની માટેનું. તો ઇક્વેશન 4 નોન એઝ અ વેવ ઇક્વેશન બીકોઝ ઇટ ગિવ્સ સોલ્યુશન ઓફ ઓલ ફંક્શન. તો અહીંયા 4 નંબરનું ઇક્વેશન છે એ વેવ ઇક્વેશન કહેવાય છે. ઓકે, યાદ રાખજો.
This is a equation of a wave function. Del square f del x square is equal to 1 upon v square del square f upon del t square. તો અહીં આપણે સૌ પ્રથમ આપણે વેવની ડેફિનેશન જોઈ, પછી એના કંઈક શેપ જોયા કે ડિસ્પ્લેસમેન્ટ કેટલું થાય છે, તો વેવ ફંક્શન ડિસ્પ્લેસમેન્ટ માટેનું જોયું અને વિથ ટાઈમ ડિપેન્ડ માટેનું જોયું. તો f ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ ટી. ઓકે, પછી એક્સને કન્વર્ટ કર્યા x0 ઇનિશિયલ પોઝિશન એન્ડ ફાઇનલ પોઝિશન. પછી આપણે કોઈ દોરી માટેનું બે પોઝિશન માટેનું ઇનિશિયલ એન્ડ ફાઇનલ પોઝિશન માટેના સાઇન વિધેય અને ટેન વિધેય ઉપરથી આપણે વેવ ફંક્શન ફાઇન્ડ કર્યું. તો એમાં બે વસ્તુ છે, ટી ઇઝ અ ટેન્શન કે તાણ ક્ષમતા દોરીની, અને મ્યુ ઇઝ અ યુનિટ પર માસ પર યુનિટ લેન્થ. ઓકે, કે એકમ લંબાઈ દીઠનું દળનું આપણે મ્યુ જોયું, એની ઉપરથી આપણે વેવ ઇક્વેશન જોયું. તો અહીં આપણો ક્વેશ્ચન નંબર 1 ધ વેવ ઇક્વેશન પૂરો થાય છે 5 પાર્ટનો. તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.